અત્યારે ચારે તરફ કોરોના ફેલાયેલો છે. કોરોના થાય ત્યારે તેના અલગ અલગ લક્ષણોમાં તાવ, શરદી, ઉધરસ, નબળાઈ લાગવી એ તો છે જ. સાથે સાથે અન્ય એક લક્ષણ બધા પાસેથી સાંભળવા મળે છે કે કોરોનાના કારણે મોંમાંથી સ્વાદ જતો રહ્યો છે અને જમવાનું બિલકુલ નથી ભાવતું. તો ફ્રેન્ડ્સ, આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ રોજબરોજ કિચનમાં વપરાતી વસ્તુમાંથી અને કોઈ પણ મોટા ખર્ચા વગર આજે આપણે એક કુદરતી ઉપચાર કરશું કે જે ફક્ત એક જ વખત લેવાથી કોરોના કે બીજી કોઈ પણ બીમારીથી મોંમાં સ્વાદ જતો રહ્યો હોય, જમવામાં અરુચિ થતી હોય, પાચન ના થતું હોય કે પછી ગેસને કારણે ઉલટી કે ઉબકા થતા હોય તો તે બધામાં તુરંત રાહત મળે છે. અને ખાસ તો મોંમાંથી જતો રહેલો સ્વાદ તુરંત પાછો આવી જાય છે. હું આ કુદરતી ઉપચાર વાંચીને કે જોઈને નથી કહેતી, પણ વર્ષો પહેલાં જ્યારે એલોપેથી દવા ઓછી હતી ત્યારે આપણા દાદીમાં, નાનીમાં આ ઘરગથ્થુ કુદરતી ઉપચાર કરતા. તમે પણ આ વિડીયો જોશો પછી તુરંત જ તમારા વડીલોએ અજમાવેલ આ ઉપચાર તુરંત યાદ આવી જ જશે. આ કુદરતી ઉપચાર કરવા માટે એક લીંબુ લઈશું. અહીં લીંબુ છે તે લીલા કલરનું નહીં પણ પીળા કલરની છાલવાળું અને પાતળી છાલવાળું લેવાનું છે. આવા લીંબુમાં રસનું પ્રમાણ વધારે હોય છે. લીંબુના અનેક ફાયદા છે. વિટામિન સીથી ભરપૂર લીંબુ છે તે પાચનતંત્ર મજબૂત કરનાર, જમવામાં અરુચિ દૂર કરી અને વજન ઘટાડનાર છે. સાથે તે રોગ પ્રતિકારક શક્તિ વધારનાર છે. અહીં આપણે લીંબુના 2 ટુકડા કરી લઈશું. ટુકડા થઈ ગયા પછી લીંબુના એક ટુકડામાંથી આ રીતે બધા જ બીજ કાઢી લેવાના છે. હવે બધા જ બીજ કાઢી લીધા છે પછી નીચેની સાઈડથી આ રીતે લીંબુને સહેજ પ્રેસ કરશું જેથી તે થોડું સોફ્ટ થાય. ત્યાર પછી ચપ્પુ વડે આ રીતે લીંબુને ઉપરથી થોડું સોફ્ટ કરવાનું છે. અહીં આપણે જે કુદરતી ઉપચાર કરશું તે ફક્ત કોરોનામાં જ નહીં પણ બીજી કોઈ પણ બીમારી પછી વધારે એન્ટીબાયોટિક દવા લેવાઈ જવાથી મોંમાં સ્વાદ ચાલ્યો ગયો હોય, ભૂખ ના લાગતી હોય કે અરુચિ થતી હોય, તે ફક્ત એક જ વખત આ ઉપાય અજમાવશે તો તેનો ફાયદો તુરંત જ થશે. અહીં હવે લીંબુ ઉપરથી થોડું સોફ્ટ થઈ ગયું છે. અહીં આપણે અડધી ચમચી મરી પાવડર લઈશું. બ્લેક પેપર કે કાળા મરી શરદી, સાઇનસ, કફમાં રાહત આપનાર, પાચનતંત્ર મજબૂત બનાવનાર અને અસ્થમા દૂર કરી ઇન્ફેક્શનમાં રાહત આપનાર છે. તેની સાથે અડધી ચમચી સંચળ પાવડર લઈશું. બ્લેક સોલ્ટ કે સંચળ પાવડર હાડકાં મજબૂત કરનાર તથા એસિડિટીને કારણે થતી છાતીની બળતરા દૂર કરનાર છે. સાથે તે પાચનતંત્રને મજબૂત કરી અને અપચો દૂર કરે છે. વળી સંચળના ઉપયોગથી જીભમાં રહેલી સ્વાદ ગ્રંથિ સતેજ થાય છે. હવે તેની સાથે 5 ચમચી હિંગ લઈશું. હિંગના ફાયદા કહીએ તેટલા ઓછા છે. હિંગ એ કફ, શરદી, અસ્થમા દૂર કરનાર તથા શ્વસનતંત્ર મજબૂત કરનાર છે. સાથે ગેસ, પેટનો દુખાવો, અપચો દૂર કરી પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. માટે જ આપણને બધાને યાદ હશે કે પેટમાં દુખાવાના કારણે 1 થી 6 મહિનાનું નાનું બાળક સાંજે રડતું હોય તો આપણા ગુજરાતી ઘરોમાં દાદીમાં છે તે હિંગમાં પાણી ઉમેરી ગરમ કરી આ સતત ગરમ મિશ્રણ બાળકના પેટ ઉપર લગાવે છે જેથી બાળકને તુરંત જ પેટનો દુખાવો મટી જાય છે અને તે શાંત થઈ જાય છે. આ ઉપચાર માટે બધી સામગ્રી તો લઈ લીધી છે પણ આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો કારણ કે આ બધી સામગ્રી કઈ રીતે ઉપયોગમાં લેવી તેની પ્રોપર મેથડ ખૂબ જ જરૂરી છે. હવે બીજ કાઢેલું લીંબુનો ટુકડો લઈશું. તેમાં પ્રથમ સંચળ પાવડર આ રીતે લીંબુના ટુકડા ઉપર ઉમેરશું. સંચળ સમાય તેટલું ઉમેરાઈ જાય પછી આ રીતે પ્રેસ કરશું. ત્યાર પછી તેના પર મરી પાવડર ઉમેરશું અને તેને પણ પ્રેસ કરી દઈશું અને સૌથી ઉપર હિંગ ઉમેરવાની છે. અહીં આપણે મરી અને સંચળ કરતાં હિંગનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે. હવે હિંગ પણ ઉમેરાઈ ગઈ છે પણ હવે પછીની પ્રોસિજર ખાસ જોજો. તેના માટે અહીં ગેસની ફ્લેમ ઓન કરશું. હવે આ હિંગ, મરી, સંચળવાળા લીંબુને ચીપિયા વડે લઈ અને મીડિયમ ફ્લેમ પર આ રીતે ગરમ કરવાનું છે. અહીં આ લીંબુ ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે. આ ઉપચાર માટે આપણે જોઈએ તેવું લીંબુ ગરમ કરવું ખૂબ જરૂરી છે. તો આ ઉપચારના સાચા ફાયદા આપણે મેળવી શકીએ છીએ. ફક્ત અડધી મિનિટમાં જ આ લીંબુ ગરમ થઈને આ રીતે જુઓ લીંબુની ઉપરની સાઈડમાં બબલ થવા લાગે છે.
લીંબુ ગરમ થઈ અને બબલ્સ થવા લાગે એટલે લીંબુને વધારે 20 સેકન્ડ ગરમ કરવાનું છે. અહીં જુઓ, બબલ્સ થઈ અને રસના ટીપા નીચે પડવા લાગ્યા છે. તો બસ આ ઉપચાર માટે આપણે આવું જ લીંબુ ગરમ કરશું. આટલો વિડીયો જોઈને તમને પણ બાળપણમાં તમારા દાદીમાં, નાનીમાં કે મમ્મીએ આ રીતે ખવડાવેલું લીંબુ યાદ આવી ગયું ને? અહીં જોઈએ તે પ્રમાણે લીંબુ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ લીંબુને એક બાઉલમાં રાખી ઠંડુ થવા રાખીશું. ફક્ત 2 જ મિનિટમાં આ લીંબુ હાથથી અડકી શકાય તેવું ઠંડુ થઈ ગયું છે. તો હવે આ લીંબુનો ઉપયોગ કેમ કરવો તે જોઈશું. એકદમ ઠંડુ નહીં, પણ હાથથી અડકી શકાય તેવું લીંબુ ઠંડુ થઈ જાય પછી આ લીંબુને આમ જ ડાયરેક્ટ ચૂસી લેવાનું છે. ધીમે ધીમે આ લીંબુ ચૂસવાથી મસાલા સાથે ગરમ થયેલા લીંબુના રસના લીધે જીભની સ્વાદ ગ્રંથિઓ એક્ટિવેટ થાય છે અને તુરંત જ જીભનો ચાલ્યો ગયેલો સ્વાદ પાછો આવે છે. વળી આ લીંબુ ચૂસ્યા પછી 10 થી 15 મિનિટમાં જ પેટનો અપચો, ગેસ દૂર થઈ જાય છે અને ભૂખ પણ લાગવા માંડે છે. આ રસ બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિને આપવો હોય તો લીંબુ ચૂસવાના બદલે આ રીતે લીંબુને નીચવી અને રસ કાઢી લેવાનો છે. ત્યાર પછી નાના બાળકને અડધી ચમચી અને વડીલોને આખી ચમચી રસ આપી શકાય છે. જેને લીંબુની ખટાશ ના ફાવતી હોય તેને પણ આ ગરમ થયેલો રસ માફક આવશે. વળી આ રસની કોઈ આડઅસર નથી. કોઈ પણ જાતના મોટા ખર્ચા કર્યા વગર નિર્દોષ અને કુદરતી ઉપચાર એક વખત કરશો તો તેનો ફાયદો તમને તુરંત જ અને ચોક્કસથી થશે જ. અને આ ઉપચારથી ખરેખર જો તમને ફાયદો થયો હોય તો આ વિડીયોને મેક્સિમમ શેર કરજો, કારણ કે અત્યારના આ કપરા સમયમાં ઘણા બધા માણસોને આ ઉપચારની ખૂબ જરૂર છે અને આ સમયમાં કોઈ પણ રીતે કરેલી મદદ એ ભગવાનની પૂજા કર્યા બરાબર છે. ફરી મળીશું એક નવા ઉપચાર અને નવી રેસિપી સાથે. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ.